મધરી રાતે પેથિયો હુદેલો જેને ગરીબાય ઘરમાં આટો લઈ જાય ગરીબાઈ જેના ઘરની મલેપા આટો લઈ ગયેલી હોય પહેરવા હારું લુગડું નહીં ખાવા ટકનું અનાજ નહીં અને બદરી રાજના સમયે બરોબર રાત ભાગે બદરી રાતનો સમય બન્યો જડી જડિયો પંખી ભામર જબ લઈ જાય રાજા કરણની વેલા થઈ અને મદરી રાજના સમય હોવરાની ડોહલડી બની પેથિયા પાસે આવીને ઊભી રહી મારા પેથિયા મને ધાવડીને મને જમાડને મને ધાવડીને મને ધાવડીને એક કણું કો મને જમાડને મને કારણ કે મારી લાજ એ દેવી જ્યારે ખાવાનું માંગે ત્યારે ઘરની માલિપા ટકનું અનાજ ન હોય અને એવા સમયની મારી બાજુ દેવીને તમે મુઠ્ઠી કણું વાપરો હોય ને ભાઈ એ કણનો સહતર કણનો હિસાબ આપે મારી ધાવડી તમારા પેથિયા મને ધાવડીને જમાઈ લે મળી ખાવા ટકનું ઘરમાં અનાજ નથી ફેરવા હારું લુગડું નથી આજે તને ક્યાંથી જમાડું પણ તેથી ધાવડી બોલે પેથિયા તું કેસ કે સારી પાસે કાઈ નથી પણ હું ધાવડી ભારું છું શું મળે તારી યંગની પસેડી અડાને મેલી મન ધાવડી ને મન જમાય ને મન જમાય તેથી હલખલા વાણિયાને હાટે દઈ ગામનો એમ કહેવાય નગર શેઠ હલખલો વાણિયો એની દુકાને જઈને બાપ પેથિયો ઉભો રહી અને હરખલા વાણિયાને કહે છે કે શેઠ આજ મારી દેવીને મારે જમાડવી છે મારી દેવીએ ખાવાનું માંગ્યું છે મારી દેવીના નિવેદ લેવા છે તેથી હરખલો વાણિયો બોલે કે પેથિયા તારી દેવીના નિવેદ જોતા હોય તારી દેવીને જમાડવી હોય નિવેદ આપો પણ નિવેદના પૈસા દે વિચાર કરો એ રૂપિયા હોય ત્યારે દેવીને જમાડો અને માયા ન હોય ને ગરીબાઈ હોય ત્યારે દેવીને જમાડો એમાં ફેર પડે ભાઈ ત્યારે પેથિયો બોલે કે ભાઈ મારી પાસે રૂપિયા તો નથી પણ મારી દેવીના નામનું એક પસેડી છે આ મારી દેવીના નામનું બાનું ઓડાડે મેલી અને મારી દેવીના નિવેદ લેવા છે તેથી હરખલો વાણિયો સોખામાં ભેદ કરી પેથિયાને દેવીના નિવેદ આપે હવા પાલી અને ત્યારે પેથિયો જોવે કે શેઠ આ તો કમોતિયા સોખા છે મારી દેવીને કમોતિયા સોખા ન જોઈ કે તાઈ કે મારી ધાવડીને બાસમતી સોખા જોઈ ભાઈ તેથી હરખલો વાણિયો ઊભો થઈ એક પેથિયાને ધોલનો ઘાગ્યો પેથિયાને ઊભો થઈને એક ઢોલનો ઘા કર્યો દેવી ધાવડીના નિવેદ હતા ઢૂરમાં ઢોરાઈ ગયા અને પેથિયાની માથે પાઘડી હતી આટા ઉમરા અને આંખમાં નોથારું આહુરું પડ્યું મારી ધાવડી ક્યાંથી આંખની માલીમાં નોથારું આહુરું દડ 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 જાય છે ત્યારે પોતાના ઘરેથી પૂંજડી હતી બોલી પેથિયા રાતે દિવસ ધાવડી ધાવડીનું નામ લે આજ હરખલા વાણિયાએ વગર વાગે ઢોલનો ઘા કર્યો આજ કાતો તારી ભક્તિમાં ભૂલ પડી અને કાતો તારા બાપની દેવી ધાવડી મરી ગઈ બાબો
દુબલા કોયલે એ ગરીબ ગાડી કોયલે ઢોલ નો ઘા એ કરાય મિત્રા કોઈને દુબળા જાણી ગરીબ જાણી કોઈને ઢોલના ઘા નો કરાય કોઈને મેણા નો મરાય કારણ કે લાલા ભુવાઈ માણા વને દુબળા હોય એની દેવી દુબળી નો હોય તેથી પૂંજડીએ ટકોરો માર્યો પેથિયા પાય આવીને ઊભી રહી મારા પેથિયા તું એમ માનેસ કે હરખલા વાણિયાએ ઢોલનો ઘા તને કર્યો છે ને પણ ઈ ઢોલનો ઘા મને પેથિયા મને ધાવડીને લાગ્યો છે આથી કદાચ હરખલો વાણિયો એના ઘરે જાય અને બરોબર રાત ભાગે ને મદરી રાત નો ગજરમો બની જાય અને હવામાનના ઢોલિયા માથે હૂતો હોય અને જો હવા વેતરી નાગણી બની અને રૂપિયા જેવડી જો ફેણ માંડી અને જો એને દહીં નો મારું ને તેથી તું પેથિયાના ભાગલેથી ધાવડી વઈ જાવ બા કે કોણ કેવું પેથિયા વાઘરીની ધાવડી છો કા હવાના ઉદિયો ભાન હતો તે દુબરો જાણીથી મારા પેથિયાને ઢોલનો ઘા કર્યો હતો ને મારા નિવદ હતા ધૂળની માલીમાં ઢોરી નાખ્યા આજે ઢોલનો હિસાબ લેવા હું ધાવડી આવી છું અને બરોબર મદરી રાતના સમય હરખલા વાણિયાને દહીં માર્યો પણ આયા પેથિયાના મુખે બોલી હતી કે હાબર મારા પેથિયા હાબર કે હરખલા વાણિયાને મારું એટલું નહીં પણ નવ ગજનું જો ખાપણ લાવે અને એના નનામી માથે ઓઢાડે અને જો માથે ઢાકે ને પગ ઉઘાડા કરું જો પગ ઢાકે ને માથું ઉઘાડું કરું અને તો એની નનામીને જો ખાપર નસીબ થવા દઉં તેથી તો પેથિયાના ભાગલે ધાવડી બની ગઈ હો મારી ગુલાબ નિયાની માગણી મારી ધાવડી યા મારી ધાવડી લાલા ભુવા આજુ આ ધીગા માથે ધાવડી આવી છું તને ઓળતો હતો ને કે મારી કોક ની ગાજ મારી ગરીબની ખબરે મારી ધાવડી આવી ને જે મારા બાપ મોતીનું દુબરું પાણ્યું મારા બાપ ખોરાની ઓછી મૂડી હતી પણ મારા લાલિયા આ ધીગા માથે કોઈ બધા દુબરો ધાણી અને કોઈ લાગ માંડે અને આ હમ ફેરવાનો જો સીમાડો વટવા દઉં ને તેથી હું દલાણીયાની ધાવડી વળી જાઉં બા ધાવડી વળી જાઉં બા ત્યારે હરખા વાણિયાની નનામી ગામના સોરે લાવી ઉઘાડી નનામીઓ ત્યારે પુંજરીના મનમાં વિચાર થયો કે હાલને કાલ પેથિયાના મુખે ધાવડી બોલી હતી કે હરખલા વાણિયાને મારું ગામની માલિપા જઈ અને જોયાવું કે ધાવડીએ માર્યો છે નથી માર્યો પણ જ્યાં પુંજરી હટલા ગામના સોરે આવે અને ગામના જાપે એમ કે હરખલા વાણિયાની નનાની બાંધેલી ત્યારે પુંજરી બોલે આ હાંભળો મરી નાખ આ હરખલો વાણિયો છે ને એના મોતે નથી મર્યો તો
આ તો મારી ધાવડી નો મરેલો આ તો મારી પેથિયાની ગાંડી ધાવડીએ મર્યો છે કોક સમજુ 5 જણા હોય ને વિચાર કર્યો કે સાંભળો કે કા કે તારી દેવીએ મર્યો છે કે હા કે શું લેવા કે હવારે આ શેઠના દુકાને મારો પેથિયો મારી ધાવડીના નિવેદ લેવા ગયો અને હરખલા વાણિયાએ વગર વાગે અને ઢોલનો ઘા કર્યો મારી દેવીના હવા પાલી નિવડ ઢોરી નાખ્યા એટલે મારી ધાવડીએ માર્યો ત્યારે ગામના હતા બોલવા મેલા ગુંજડી તારી દેવીને ખાલી મારતા આવડે કે મળા હોય બેઠા કરતા આવડે આ તો શબ્દના બાણ હોય જો શબ્દ ઓળખે ને ભાઈ શબ્દની દેવી છે કે ગુંજડી જોતાની દેવીએ કદાચ હરખલા વાણિયાને હવા પાલી નિવેદ હાટું થઈ અને જો માર્યો હોય તો તારી દેવીને કહેજો આ મારેલું મરદું જો બેઠું કરે તો તારી દેવીને એક ગાડું નિવેદ ને માથે હવા પાલી નિવેદ દેવા જાય પણ તેથી કુંજડી બોલી જો મારી ધાવડીએ માર્યો હોય તો મળા બેઠા કરશે રાતડા ખડાની ધારે જઈ પૂંજડી પેથિયા પાયે જઈ પેથિયા હાલ તારી દેવી ધાવડીને કે આજ મોડા બેઠા કરવા છે તેથી પેથિયો બોલે રેવા દે પૂંજડી મારી ગાંડીને ટપોરા મારમાં મારી ગાંડીને ઓળખીશ નહીં જગતમાં હો પણ ત્યારે પૂંજડી માન્યા લઈને પેથિયાને લઈ અને હટલા ગામના સોરે જ્યાં હરખલા વાણિયાની નલામી હતી ત્યાં લઈને આવ્યો પેથિયાને મણા પાસે ઉભો રાખ્યો પોતાનો દીકરો ખેતીઓ હતો એને કીધું ડાકલું વગાડ અને બાપની દેવીને બોલાવી છે હાલ ખેતીઓ ડાકલું વગાડે પણ પેથિયા પાસે ધાવડી નો આવે કપોરા માર્યા માર પણ પેથિયા પાસે ધાવડી આવે ત્યારે પૂંજડીએ કીધું સાંભળ આવા ડાકલા વગાડે દેવી નથી બોલાવી આજ મારી ધાવડીને ડાકલા વગાડી દેવી નથી બોલાવી કે પેથિયા કે જ્યારે તું 60 વર્ષનો પેથિયો 16 વર્ષની કુંજડી તારા ઘરની મલિકા હું બેઠી ને એક દી સૈતર વૈશાખનો ટેમ હતો તારી ધાવડી હાચા મોતીનો સારો સરી ગઈ તેથી મને બે અભય વરદાન દીધા હતા કે કુંજડી તારા માથે દુઃખ પડે વેળા પડે આ એક મારો લાલ લેજો છે ને મારો લાલ વાવતો મારો લાલ લેજો આ આબની મલિકા ચડાવેલો છે પણ જેથી તારા માથે દુઃખ પડે જેથી તારા માથે વેળા પડે અને તેથી તું ટપોરો મારીને હું ધાવડી નો આવું ને તેથી મારા નામ નો કારો વાવતો ચલાવ દે તારી ધાવડીને કે આવે તારી ધાવડીને કે મળા બેઠા કરે નકર તારી ધાવડીનો આ લાલ લેજો ઉતારીને એના નામનો કારો વાવતો ચડાવી દઈશ આવો ટપોરો માર્યો ને સાતો પેથિયા પાસે આવીને ઊભી રહ્યો શું મારી પૂંજડી મને ટપોરો મારે આજ મને પેથિયાની ધાવડીને મને ટપોરો માર્યો ને પણ માર મારા પેથિયા તારા જમણા પગનું ઠેબું લઈ જો આ હરખલા વાણિયાના ડાબે પગે માર અને જો કદાચ મળું એકદમ જો બેઠું ન કરું ને તેમ તું પેથિયાના ભાગને ધાવડી મરી ગયો પેથિયાના ભાગને ધાવડી મરી ગયો અને બા ઈ વાણિયાના દીકરાએ એક ગાડું નિવદ માથે એક ગાહણી નિવદ દીધી અને તેથી મારી ધાવડી બોલી કે પેથિયા હવે હડલા ગામની માલિપા કણુકો મને ધાવડીને હરામ થઈ જાય
કે તઈ મળે મને ઉમેળાના પાધરે મને રાત દેખડે મને ધાબલી ને જમાડ ને મારા બેધ્યા આ હડલાનું હરાણ મેલી અને મને ઉમેળાના પાથરની માલિપા મને રાતડે ખડે જો મને ધાવડીને બેહાડી અને જો એક અનુભવ વાપર અને જો દુનિયામાં નેજા નો રોકું ને એ દી માનજે બેધ્યા તારા ભાગલે ધાવડી વહી ગઈ